નમસ્કાર ગુજરાત રાજ્યની અંદર ધોધમાર વરસાદ પડે અને અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં ન આવે એવું બની શકે નહીં. હવે અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા ગુજરાત રાજ્યની અંદર પ્રી મોન્સૂનને લઈને એક આગાહી કરી દેવામાં આવી છે, જેમાં ખાસ કરીને ગુજરાત રાજ્યનું જે વાતાવરણ છે એમાં મોટો ફેરફાર થતો જોવા મળી રહ્યો છે. આ વર્ષે મિત્રો પ્રી મોન્સૂનની જે એક્ટિવિટી છે અત્યાર દિવસથી જ શરૂ થઈ ગઈ છે, એટલે કે 3 મેના રોજથી જ શરૂ થઈ ગઈ છે. આજે મિત્રો 5 મેના રોજ ગુજરાત રાજ્યના મોટાભાગના વિસ્તાર, ખાસ કરીને દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને દરિયાકાંઠાના જે વિસ્તારો છે તેમાં માવઠું પડે તેવી આગાહીઓ આપવામાં આવી છે. માવઠાની અસર પણ દર્શાવવામાં આવી છે. ખાસ કરીને ગુજરાત રાજ્યના મોટાભાગના એવા વિસ્તાર કે જેમાં છેલ્લા ઘણા સમયથી કમોસમી વરસાદ વરસી રહ્યો છે અને કાળઝાળ ગરમી વચ્ચે માવઠાની પણ ખેડૂતોને ચિંતા થઈ રહી છે. હવે અનેક જિલ્લાઓમાં કમોસમી વરસાદ વરસ્યો છે. હવામાન વિભાગ, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ, પરેશભાઈ ગોસ્વામી દ્વારા પણ અપડેટ આપતા જણાવવામાં આવી રહ્યું છે કે ગુજરાત રાજ્યના મોટાભાગના જે વિસ્તારોની અંદર જે વાતાવરણીય પલટો જોવા મળ્યો છે એ પલટાની સાથે મોટાભાગના જે એવા વિસ્તારો છે કે જ્યાં રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે, ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે અને આ વિસ્તારોને છે એ સંપૂર્ણ એલર્ટ સ્વરૂપે છે એ જાહેર પણ કરવામાં આવ્યા છે. તેમાંથી સૌરાષ્ટ્રના વિસ્તારો હોય, દક્ષિણ ગુજરાતના વિસ્તાર હોય કે પછી દરિયાકાંઠાના વિસ્તારો હોય, આ તમામ વિસ્તારોને પણ આવરી લેવામાં આવ્યા છે. હવે અંબાલાલ પટેલની આગાહી મુજબ 4 મેથી લઈ અને 8 મે સુધી જે વરસાદી તાપમાનની અંદર ફેરફાર થશે અને આ તાપમાનમાં જે મોટો ફેરફાર અને પલટવાર થવાનો છે એ પલટવારની સાથે ગુજરાત રાજ્યની અંદર કમોસમી વરસાદ પડવાની પણ સંભાવનાઓ દર્શાવવામાં આવી રહી છે. આ વરસાદ માત્ર ઝાપટા સ્વરૂપે નહીં પરંતુ વીજળીના કડાકા ભડાકા સાથે ભારે આંધી વંટોળ સાથે તોફાની પવનો ફૂંકે અને તોફાની બને એ હેતુથી અંબાલાલ પટેલે જણાવ્યું છે. એ અનુસાર પણ જણાવવામાં આવ્યું છે કે વાતાવરણની અંદર જે પલટવાર અને મોસમ વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી રહી છે, આ તમામ આગાહીઓ એક ભેગી કરીએ તો ગુજરાત રાજ્યની અંદર જે વાતાવરણ છે એમાં પ્રી મોન્સૂન વરસાદની એક્ટિવિટી અત્યારે જોવા મળી રહી છે. ખાસ કરીને ગુજરાત રાજ્યની અંદર ઉત્તર ગુજરાત, કચ્છના જે વિસ્તારો છે એમાં કેટલાક ભાગોમાં વરસાદ પડી ગયો છે અને 11થી લઈને 20 મે દરમિયાન જે વંટોળ આંધી સાથે વરસાદ ઝાપટા પડવાની પણ શક્યતાઓ દર્શાવવામાં આવી છે અને આ સાથે પાકને પણ નુકસાન થાય એવી પણ અપડેટ અત્યારે દર્શાવવામાં આવી રહી છે. પાકને નુકસાન થાય તો અંબાલાલ પટેલ દ્વારા અંદાજ મુજબ કમોસમી વરસાદ અને આંધી વંટોળના ભાવ છે એ પ્રભાવ મુખ્યત્વે ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ અને જે મધ્ય ગુજરાતના વિસ્તારો છે એમાં પડશે. આ સાથે જે વાતાવરણની સિસ્ટમની અંદર પલટો અને અપડેટ આપવામાં આવી છે એ અપડેટ સ્વરૂપે જોવામાં આવે તો ગુજરાત રાજ્યના મોટાભાગના એવા વિસ્તારો કે જ્યાં નુકસાનીનું વળતર છે એ પણ સરકાર આપી શકે છે, કારણ કે એટલું નુકસાન થાય એવી પણ અત્યારે અપડેટ દર્શાવવામાં આવી રહી છે. હવે મોટાભાગના એવા વિસ્તારો છે કે ત્યાં ગુજરાત રાજ્યમાં કમોસમી વરસાદની પણ અપડેટ આપવામાં આવી છે, સંભાવનાઓ દર્શાવવામાં આવી રહી છે. હવે આ કમોસમી વરસાદ જો પડી શકે અથવા તો કમોસમી વરસાદ થાય તો એમાં પણ જે માવઠું પડે અને ખેડૂતોનું પાકનું નુકસાન થાય એવી પણ અત્યારે છે એ અપડેટ આપવામાં આવી રહી છે. 50 કિલોમીટરથી વધારાની કલાકોની ઝડપે પવન ફૂંકાય એવા પણ સમાચાર મળી રહ્યા છે અને આ સમાચાર વચ્ચે જે કમોસમી વરસાદની પવનની ગતિ છે એ પણ ખૂબ જ આગળ વધે અને ગુજરાત રાજ્યના જે મોટાભાગના વિસ્તારો છે કે જેમાં ખાસ કરીને ઉત્તર ગુજરાત હોય, કચ્છના ભાગ હોય, દક્ષિણ ગુજરાત હોય અને ખાસ મોટાભાગના જે વિસ્તાર કે દરિયાકાંઠાના વિસ્તાર, આ દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ છે એ વરસાદી સિસ્ટમ જામી રહી છે અને આ વરસાદી સિસ્ટમની ભાગરૂપે ગુજરાતનું જે વાતાવરણ છે એમાં પણ મોટો ફેરફાર જોવા મળી રહ્યો છે અને આ ફેરફાર સમયાંતરે દિવસે ને દિવસે તારીખ વાઇઝ છે એ આગળ વધી રહ્યો છે. એ પણ તમે સ્ટ્રક વાઇઝ જોઈ શકો છો. અત્યારે જે સ્ટ્રક લાઇનો દર્શાવવામાં આવી છે, સ્ટ્રક લાઇનના આધારે પણ ચેક કરી શકો છો અને જોઈ શકો છો કે જે વાતાવરણીય સિસ્ટમ છે એ કેટલી મજબૂત થઈ છે, કેટલી દિશા તરફ આગળ વધી રહી છે, કઈ કઈ દિશામાં આગળ વધી રહી છે એ સંપૂર્ણપણે તમે ચેક કરી શકો છો. અને આ વખતનું જે વાતાવરણ છે એની અંદર જે પલટવાર આવવાનો છે એ પલટવાર પણ સીધો જ છે એ દર્શાવવામાં આવી રહ્યો છે, કારણ કે ઘણી વખત મોન્સૂન ડિપાર્ટમેન્ટ દ્વારા જે આગાહીઓ કરવામાં આવતી હોય એ આગાહીઓના ભાગરૂપે વરસાદી જે સિસ્ટમ છે એમાં પણ ઘણો બધો ફેરફાર થતો હોય, પરંતુ આ વખતની જે પ્રી મોન્સૂનની એક્ટિવિટી અને જે પ્રી મોન્સૂન એક્ટિવિટીની સાથે અપડેટ આપવામાં આવી છે એમાં થોડોક એવો ફેર પણ દર્શાવવામાં આવ્યો નથી, કારણ કે ચોક્કસ 100% 100% છે એ વરસાદ કઈ દિશા તરફ પડશે, પવનની દિશા કેવી રહેશે એ અંગેની અપડેટ અત્યારે દર્શાવવામાં
આવી રહી છે। મોટાભાગના વિસ્તારોની અંદર વરસાદી સિસ્ટમ છે એ સિસ્ટમનું જોર પણ અત્યારે દર્શાવવામાં આવી રહ્યું છે। વાતાવરણની અંદર પલટવાર થશે, જેમાં ખાસ કરીને ગુજરાત રાજ્યના હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, પરેશભાઈ ગોસ્વામી અને જે હવામાન વિભાગ દ્વારા ખાસ મોટાભાગની આગાહીઓ કરવામાં આવી રહી છે, આ આગાહીઓ ભાગરૂપે પણ જોઈએ તો ગુજરાત રાજ્યની અંદર વાતાવરણની અંદર છે એ મોટો ફેરફાર અને પલટવાર થતો જોવા મળી રહ્યો છે। ખાસ કરીને ગુજરાત રાજ્યનું એવું આબોહવામાન અને વાતાવરણ કે જેની અંદર મોટો ફેરફાર થાય તો રાજસ્થાનમાં સક્રિય થયેલ સાયક્લોનિકના કારણે પણ ઉત્તર દિશા, પૂર્વ દિશા અને ઉત્તર પૂર્વ ગતિઓથી પણ મોટી છે એ દિશાઓમાં આગળ વધી રહ્યું છે। વાતાવરણની અંદર જે ફેરફાર થઈ રહ્યો છે એ ફેરફાર પણ એવું દર્શાવી રહ્યો છે કે ગુજરાત રાજ્યનું જે આબોહવામાન છે એ આબોહવામાન પણ પલટી રહ્યું છે। તેની સાથે સાથ મિત્રો હવામાનીય સિસ્ટમ પણ આગળ વધી રહી છે અને આ સિસ્ટમના ભાગરૂપે જે મોટાભાગનું સિસ્ટમ છે એમાં આ જે વાતાવરણીય સિસ્ટમ છે એના ભાગરૂપે પણ અપડેટ આપવામાં આવી રહ્યું છે। હવે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે એ અનુસાર પણ સાયક્લોનિકના કારણે ગુજરાતમાં વાતાવરણ છે એમાં કમોસમી વરસાદ 8 મે સુધીના વિવિધ વિસ્તારોમાં પડે તેવી શક્યતાઓ છે અને આ વાતાવરણની અંદર જે ફેરફાર થશે એ ફેરફાર સીધો જ ગુજરાત રાજ્યના મોટાભાગના પવનીય વિસ્તારો છે એ પવનવાળા વિસ્તારોની અંદર પડશે અને આજે મિત્રો આ જિલ્લાઓમાં કમોસમી વરસાદ પડી શકે છે, જેમાં રાજ્યભરના હવામાન વિભાગની આગાહી અનુસાર આજે જે સોમવારના રોજ બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, પંચમહાલ, દાહોદ અને મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, ગાંધીનગર, વલસાડ, નવસારી, દમણ, દાદરનગર હવેલી, ભાવનગર અને કચ્છ જેવા વિસ્તારોની અંદર કમોસમી વરસાદ છે એ પડી શકે છે અને આ વરસાદી સિસ્ટમ જે છે એ જેમ જેમ આગળ વધશે એમ ગુજરાત રાજ્યની અંદર વાતાવરણની અંદર ઠંડકનું પ્રમાણ અને જે પવનનું ગતિ છે એ પવનની ગતિ પણ વધી રહેવાની છે અને આ જે વાતાવરણીય અપડેટ દર્શાવવામાં આવી રહી છે એ સીધી જ ગુજરાત રાજ્યના જે અરબી સમુદ્ર લાગુ વિસ્તારો છે એ લાગુ વિસ્તાર તરફથી આવી રહી છે અને આ વખત મિત્રો આ જે અરબી સમુદ્રની અંદરથી આગળ આવતી જે વાતાવરણીય અપડેટ છે એમાં પણ દર્શાવવામાં આવ્યું છે કે આ જે વરસાદ છે એ ગુજરાત રાજ્ય તરફ કેટલા દિવસો સુધી રહેવાનો છે। ખાસ કરી માછીમારોને પણ દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી રહી છે અને ગુજરાત રાજ્યની અંદર 3 કલાક સુધી જે ભારે વિસ્તારોની અંદર છે એ પવન આગળ વધે એવી પણ અપડેટ આપવામાં આવી રહી છે અને આ અપડેટની સામે ગુજરાત રાજ્યના મોટાભાગના એવા વિસ્તારો કે જ્યાં અત્યારે નીચાણવાળા વિસ્તારો હોય, દરિયાકાંઠાના વિસ્તારો હોય એ વિસ્તારોની અંદર કમોસમી વરસાદ સ્વરૂપે છે એ અપડેટ આપવામાં આવી રહી છે અને આ વાતાવરણીય અપડેટ છે એ ગુજરાત રાજ્યના મોટાભાગના એવા વિસ્તારોને આગળ વધારશે કે જેની અંદર વાતાવરણ છે એ ખૂબ જ નીચા પ્રમાણમાં હોય અને વરસાદી સિસ્ટમ છે એ ખૂબ જ ઊંચા પ્રમાણમાં હોય અને પવનની ગતિ છે એ પણ દર્શાવવામાં આવી રહી છે। ખાસ કરીને ગુજરાત રાજ્યની અંદર જે જારી કરવામાં આવેલ યલો એલર્ટ છે એ તમે અહીંયા સ્ક્રીન ઉપર ચેક કરી શકો છો। એ યલો એલર્ટના મુજબ પણ વાતાવરણીય અપડેટ છે એ ફેરફાર થતો હોય અને આ ફેરફારની સાથે સાથે ગુજરાત રાજ્યનું જે આબોહવામાનીય સિસ્ટમ છે એ પણ આગળ વધશે અને આ વખતે ગુજરાત રાજ્યનું જે વાતાવરણ છે એમાં પણ મોટો ફેરફાર થતો જોવા મળી રહ્યો છે કારણ કે બનાસકાંઠા, સાબરકાંઠા અને પાટણ, અરવલ્લી, મહેસાણા તેમજ અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, દાહોદ આ વિસ્તારોની અંદર જે વાતાવરણીય અપડેટ સિસ્ટમ સ્વરૂપે આગળ વધી રહી છે એ પણ મોટી અસર દર્શાવી શકે છે અને ઓરેન્જ એલર્ટ પણ દર્શાવી દેવામાં આવ્યું છે। તે સમયે મિત્રો 41 થી 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે છે એ પવન પણ ફૂંકાઈ શકે છે અને ઝડપી પવન ફૂંકાશે તો એનું પણ મોટું અપડેટ છે એ દર્શાવવામાં આવી રહ્યું છે। 5 થી લઈ અને 15 મીમી પ્રતિ કલાકના છૂટાછવાયા વરસાદ આગાહીઓ સ્વરૂપે દર્શાવવામાં આવી રહ્યો છે અને આ આગાહીઓ મિત્રો દ્વારકા, જામનગર, રાજકોટ અને મોરબી, સુરેન્દ્રનગર, બેટ દ્વારકા આ વિસ્તારોની અંદર દર્શાવવામાં આવી છે અને આ વાતાવરણીય જે સિસ્ટમ છે એનું જે અપડેટ છે એ ઘેરાવો છે એ ગુજરાત રાજ્યના કયા વિસ્તારો સુધી પહોંચે એની પણ અત્યારે અપડેટ સામે આવી રહી છે, જેમાં ખાસ કરીને ગુજરાત પાસે સૌથી લાંબો દરિયા કિનારો છે, જેમાં માછીમારો છે એ રોજીરોટી કમાવા માટે માછી પકડવા જતા હોય છે અને આ વખતે દરિયાઈ વિસ્તારોની અંદર જે માછીમારોને છે એ દરિયો ન ખેડવા માટે પણ સૂચના આપી દેવામાં આવી છે। સરહદ અને માછીમારોનું સંરક્ષણ કરવા માટે જતા જે માછીમારો ભાઈઓ છે એમને પણ સૂચના આપી દેવામાં આવી રહી છે અને આ સૂચનાના ભાગરૂપે મિત્રો સરહદ અને માછીમારોનું રક્ષણ કરતા જે ફરવાની સલાહ આપી છે, જેમાં ભારતીય કોસ્ટ ગાર્ડના જહાજે લાઉડસ્પીકર દ્વારા તેમને પાછા ફરવા અને દરિયો ન ખેડવા માટે પણ સૂચના આપી દીધી છે। આ સ્વરૂપે
ભાગરૂપે છે ગુજરાત રાજ્યનું જે આબોહવા વાતાવરણ છે એ પલટા છે અને એની અંદર આગળ જતાં ઉનાળાના દુષ્કાળના ભયનો સામનો કરી રહ્યા છે. આજથી 8 તારીખ સુધી ગુજરાતના ઘણા બધા